નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત પ્રજેશ। એક આપણે એવી જગ્યાએ આવી ગયા છીએ જ્યાં તમને પટેલ શાક એટલે કે સ્પેશિયલ વરારિયું કાજુ સિંગ આવી એક શાકની રેસીપી આખી આપણે તમને હું બતાવવાનો છું। ચાલો આપણે કઈ રીતે બને છે, એમની પ્રોસેસ કઈ રીતની હોય છે, પૂરી પ્રોસેસ તમને બતાવીએ। હવે આપણે પટેલ વરારિયું શાક જ્યાં આપણે પહોંચી ગયા છીએ ને તેમના ઓનર છે જગદીશભાઈ। અહીંયા શાક કોઈને ટેસ્ટ માણવા આવવું હોય તો ફક્ત ને ફક્ત અહીંયા પાર્સલ સુવિધા જ ઉપલબ્ધ છે, બરાબર। અહીંયા કોઈ જમવાની કે એવી સુવિધા છે નહીં। અને એડ્રેસની વાત કરવામાં આવે તો ઉમિયા ચોકથી તમે બાપા સીતારામ ચોક બાજુ આવશો એટલે એની સામે આવશે સંકલ્પ સિદ્ધ પાઉંભાજી, તો એમની સામે છે પટેલ શાક, બરાબર। અને હવે ટાઈમની વાત કરવામાં આવે તો જગદીશભાઈ આપણે અહીંનો ટાઈમ શું છે? અમારા શાક સાડા 6 આજુબાજુ તૈયાર થાય છે। તો ભાવ શું રાખેલ છે આપણે? વરાડિયા શાકનો રાખેલો છે આપણે 220 કિલો, અને કાજુ સિંગનું શાક છે એ 240 રૂપિયા કિલો। એટલા બધા કોઈ ગરમ મસાલા કે કોઈ આમાં યુઝ કરવામાં આવતું નથી, બરાબર। આખું શાકની રેસીપી હું તમને બતાવીશ અને છેલ્લે એન્ડમાં હું તમને એમનો ટેસ્ટ જણાવીશ। હવે અત્યારે કાંદા નાખ્યા છે ને તે પછી હું રીંગણા નાખું છું। રીંગણા પણ ભરેલા હોય છે। હા, હવે આપણે પહેલાં આમાં લસણ અને મસાલાવાળા જે બટેટા નાખવામાં આવ્યા હતા એને આપણે અંદાજિત કેટલી મિનિટ રાખ્યા છે? એને અડધી કલાક જેવું ધીમા તાપે। હા, ત્યાર પછી એમણે ઉપરથી 20 મિનિટ પછી કાંદા નાખ્યા છે અને સાથે આ મસાલા ભરેલા રીંગણા છે એને હવે ફરી પાછા આપણે કેટલી મિનિટ અંદાજે રહેવા દઈશું? એને અડધી કલાક। ત્યાર પછીની 15 મિનિટ પછી આમાં ભરેલા મરચાં એડ કરવામાં આવશે। તો હવે અડધી કલાક થઈ ગઈ છે અને એની માથે ફરી પાછા ભરેલા મરચાં એડ કરવામાં આવે છે। તો ફાઇનલી આપણું વરારિયું છે એ આવી ગઈ છે। હવે આપણે ટેસ્ટ કરીને હું તમને એમનો રિવ્યૂ આપું છું, કેમ કે અહીંયા ફક્ત પાર્સલ સુવિધા જ ઉપલબ્ધ છે, કોઈ જમવાની કે એવી સુવિધા તો આપણે અહીંયા ઉપલબ્ધ નથી। એટલે જો કોઈને રિક્વાયરમેન્ટ હોય તો તમારે એડવાન્સ બુકિંગ કરીને આવવું જોશે અને એ પણ તમારે તમારી ઘરે જ આનો ટેસ્ટ માણવાનો રહેશે। તો હવે આ છે વરારિયું, જેમાં આખી ડુંગળી, લસણ, ડુંગળી, રીંગણું, મરચું આ ઘણી પ્રકારના બધા વરાળથી જ બાફીને બનાવવામાં આવે છે। એટલું બધું તેલની કે કોઈ આવતું નથી તેલ। હવે એમાં હું તમને ટેસ્ટ કરીને બતાવું છું। બહુ જોરદાર, એટલા બધા આમાં કોઈ મસાલા કે એવું કંઈ નાખવામાં આવતા નથી, સાવ સિમ્પલ, પણ એમનો જે ટેસ્ટ છે એની તો વાત જ પૂછોમાં, બહુ જોરદાર ટેસ્ટ। હવે આ શાક જો તમારે ટેસ્ટ માણવો હોય તો 6 વાગ્યા પછી તો અહીંયા કમ્પ્લીટ મળે જ છે, એટલે તમે એડવાન્સ બુકિંગ કરીને લેવા આવી શકો છો। બાકી તો જો અહીંયા હાજર હોય અને આવ્યા હોય તો જગદીશભાઈ આપણે હાજર કોઈ બુકિંગ વગેરે આવ્યા હોય તો મળી જાય છે? બુકિંગ હોય તો વધારે સારું, વધારે લેવાનું હોય તો ક્યારેક એવું બને કે ખલાસ થઈ ગયું હોય તો આ પાછું કાંઈ તરત તાત્કાલિક બનતું નથી। આમાં મિનિમમ
કલાકથી ઉપર વાર લાગે છે. તૈયાર હોય તો મળી જાય, પણ અગાઉથી ઓર્ડર કરી દો તો સારું રહે એમ. તો બુકિંગ કરાવવાના ઓર્ડર માટે એક વખત તમારા નંબર બોલો. મારો નંબર છે 87 587 45 240. આ મારો નંબર છે અને આમાં ગમે ત્યારે કોલ કરીને ઓર્ડર બુકિંગ કરાવી શકો છો. કે રિંગ રોડ પરથી આવતા આગળ ઉમિયા ચોક આવે છે, અને ઉમિયા ચોકથી આગળ બાપા સીતારામ ચોક બાજુ જાશો તમે એટલે એનાથી આગળ સંકલ્પ સીધો પાઉંભાજી આવશે, અને પાઉંભાજીની સામે છે પટેલ શાક. ત્યાં આવશો એટલે આપણે આ જગદીશભાઈ અને બીજા ભાઈ છે સંદીપભાઈ, એમાં કોઈ પણની જોડે તમે કોલ દ્વારા જો કોન્ટેક થયો હોય તો ઠીક છે, નકર સંદીપભાઈ અથવા જગદીશભાઈ અહીંયા હશે. અને હજી એક વખત તમને ભાવ જણાવી દઉં. ભાવ છે કિલોના 220નો કિલો છે વરાળિયું, અને કાજુ સિંગનું શાક છે એ 240નું, અને ફ્રેશ જાંબુ પણ મળશે આપણે ત્યાં, અને એનો ભાવ છે 200 રૂપિયા કિલોના. રેસીપીનો પૂરો ટેસ્ટ માનેલો છે. આજનો વિડીયો બસ આપણે અહીંયા એન્ડ કરીશું. વિડીયો તમને કેવો લાગે છે એ ચોક્કસ મને કોમેન્ટ કરીને ફીડબેક જરૂર આપજો. તો ત્યાં સુધી અમને આપજો રજા.